नमस्कार विद्यार्थी मित्रों, तक्षशिला विद्यालय हळवद ने यूट्यूब चैनल में आप सौनु हार्दिक स्वागत है। आपणे धोरण 9 में विषय विज्ञान में छेले वायु अवस्थाओं गुणधर्मो एनो अभ्यास कर्यो हतो। तो आपणे आवी रीते त्रणेय गुणधर्मो एटले के घन अवस्थाना, प्रवाही अवस्थाना अने वायु अवस्थाना एना गुणधर्मो जोया। तो एनो टॉपिक ज्यारे पूरो थाय त्यारे तमारी बुक में कोष्टक स्वरूपे अथवा तो नाना रंगीन बॉक्स में अमुक प्रश्न आपेला छे। एमानो एक प्रश्न आवो छे के पदार्थनी भिन्न अवस्थाओना गुणधर्मों में जोवा मळता फेरफार के जे भिन्न अवस्थाओ छे घन, प्रवाही अने वायु एमां जोवा मळता फेरफार कोष्टक स्वरूपे लखो। तो कोष्टक स्वरूपे लखवाना कीधा तो एनो मतलब एवो के आपणे त्रणेयमां जे कॉमन जेवा लागता है अथवा तो जे આપણે ગુણધર્મો બધામાં જોવા મળતા હોય એવા ગુણધર્મો આપણે ત્રણેયમાં લખવાના। ધારો કે મેં અહીંયા દર્શાવેલા છે, જો ગુણધર્મો અલગ અલગ છે, આકાર, કદ, દબનીયતા, પ્રસરણ, તરલતા, એને બીજો શબ્દ આપણે કીધો તો વહનશીલતા અથવા તો સખ્તાઈ, કે ઘન માટે સખ્તાઈ વાળો શબ્દ આવે, જ્યારે તરલતા અને વહનશીલતા એ કયા વાયુ અને પ્રવાહી માટે વપરાય, ત્યારબાદ આંતરાણ્વીય આકર્ષણ બળ અને ઘટક કણોની ગોઠવણી। આવા મેં એમ કરીને 1, 2, 3, 4, 5, 6 અને 7 ટોટલ 7 ગુણધર્મોની તારવણી કરેલી છે, જે તમારે અલગ અલગ ગુણમાં, જો બે ગુણમાં પૂછાય, આ જો આ પ્રશ્ન તમને તફાવત સ્વરૂપે પૂછાઈ શકે કે ઘન અને પ્રવાહી અવસ્થાનો તફાવત લખો, તો તમારે શું કરાય કે આપણે જો અહીંયા મુદ્દા લખી, પહેલો મુદ્દો મેં ગુણધર્મ લખ્યો છે આકાર। તો જો આકાર એટલે આપણે જોઈએ તો કે ઘન પદાર્થ હોય એનો આકાર કેવો હોય, નિશ્ચિત હોય અથવા તો ચોક્કસ હોય। આપણે એના માટે બુકવાળો પ્રયોગ જોયો હતો કે બુકને અહીંયા મૂકો અને ફરતી સીમા દોરો એટલે એનો સીમા કેવી હોય, નિશ્ચિત હોય। એટલે આપણે એવું કહી શકીએ કે ઘન પદાર્થનો આકાર ચોક્કસ હોય અથવા તો નિશ્ચિત હોય। તો આપણે અહીંયા ટૂંકમાં લખું તો ઘન પદાર્થનો જે આકાર હોય કેવો હોય, નિશ્ચિત હોય। ત્યારબાદ પ્રવાહીમાં લખું તો પ્રવાહીનો આકાર પણ કેવો હોય, નિશ્ચિત હોય તો ના, કેમ, કારણ કે પ્રવાહીનો જે આપણે એના માટે એક પ્રવૃત્તિ જોઈ હતી કે એને જેવા પાત્રમાં હું ઢાળું એવા પાત્રમાં એ શું થઈ જાય, તો એનો આકાર ધારણ કરી લે, તો જો ચોરસ પાત્રમાં એને હું ઠલવું તો એ ચોરસ આકાર ધારણ કરતો, તેથી આપણે એવું કહી શકીએ કે એનો આકાર હોય નિશ્ચિત હોતો નથી, અથવા તો એવું કહી શકીએ કે અચોક્કસ હોય। અનિશ્ચિત લખવું એટલે હું અહીં લખું કે અનિશ્ચિત હોય, એનો આકાર કેવો, અનિશ્ચિત હોય, અને વાયુનો પણ કેવો આકાર હોય, અનિશ્ચિત હોય, એમાં કોઈ પણ રીતનો આકાર હોતો નથી। એટલે પહેલો મુદ્દો આપણે એવો લખી શકીએ કે ઘન અવસ્થા છે એનો જે આકાર હોય નિશ્ચિત હોય, પ્રવાહીનો અનિશ્ચિત હોય, અને વાયુનો આકાર પણ કેવો હોય, અનિશ્ચિત હોય। એટલે તમારો તફાવત સ્વરૂપે પૂછાય તો પહેલો મુદ્દો એવો બની શકે, કારણ કે ઘન અને પ્રવાહીનો પૂછાણો તો તમે એવું લખી શકો કે ઘન અવસ્થામાં તેનો આકાર કેવો હોય છે, નિશ્ચિત હોય છે, અને બીજી સાઈડ પ્રવાહીમાં એવો લખી શકો કે પ્રવાહી અવસ્થામાં પ્રવાહીનો આકાર નિશ્ચિત હોતો નથી, અથવા તો પ્રવાહી અને વાયુનો પૂછાણો હોય તો પણ એવું લખી શકો કે બંનેના આકાર નિશ્ચિત હોતા નથી, અથવા તો ઘન અને વાયુનો પૂછાણો હોય, કોઈ પણ તમને ત્રણમાંથી આડાઅવળા આલ્ટરનેટિંગ પૂછાઈ શકે। ત્યારબાદ જો બીજો મુદ્દો કદ, તો જો ઘન પદાર્થનું કદ કેવું હોય, ચોક્કસ હોય, ધારો કે આ ચોક છે તો આ અવકાશમાં જે રોકે જગ્યા એને શું કહેવાય, એનું કદ, તો આ ચોક્કસ જગ્યા રોકે તો એનું કદ કેવું હોય, નિશ્ચિત હોય અથવા તો શું કહેવાય, ચોક્કસ હોય। જે લખવું હોય તે તમે લખી શકો, ધારો કે આપણે અહીંયા નિશ્ચિત શબ્દ વાપરો તો અહીંયા ચોક્કસ વાપરી કે નિશ્ચિત હોય, એનું કદ કેવું હોય, નિશ્ચિત હોય, કે ઘન પદાર્થ છે એ એટલી જ જગ્યા રોકે એમાં ફેરફાર થાય નહીં। ત્યારબાદ જોઉં તો એ પ્રવાહી, તો પ્રવાહીમાં આપણે એક પ્રવૃત્તિ જોઈ હતી કે તમે 50 ml દ્રાવણ લઈને એને અલગ અલગ પાત્રમાં ઢાળો, એનો આકાર બદલાતો હતો, આકાર કેવો રહેતો હતો, અનિશ્ચિત, પણ એનું કદ કેવું રહેતું હતું બધી વખતે સમાન, કે 50 ml હોય તો એ કેટલું રહેતું, 50 ml જ રહેતું। એટલે એવું પણ આપણે કહી શકીએ કે પ્રવાહી હોય એનું કદ કેવું હોય,
निश्चित हो। प्रवाही में पण कद केवु हो? निश्चित। जयरे वायु में कद निश्चित होत नहीं, तेने तमे एने जेटलो पात्र में दबावीने भरो एटलो वधारे भरी सको। तो आनु एक कद केवु हो? अनिश्चित। तो बे मुद्दा थया आकार अने कद। त्यारबाद दबनीयता। दबनीयता एटले घन पदार्थ माथे दबनीयता जोवू। तो आपणे कोईपण घन पदार्थ हतो, धारो कि आपणो डस्टर हतो, एने दबावो तो एना पर कंई असर थती नहोती। एटले एवुं कहेवातुं के घन पदार्थो केवा होय? अदबनीय होय। तो आमां लखी शकी के घन पदार्थो केवा होय? अदबनीय। पछी प्रवाही पदार्थ। तो प्रवाही पदार्थमां आपणे जोयुं हतुं के तमे प्रवाहीने दबावो तो ना केवा जेवुं संकोचन, एटले जरीक आम तो थोड़ूक केवुं थतुं? संकोचन। एटले एने जो शब्द वापर्यो विज्ञाननी भाषामां तो आंशिक दबनीय। केवो? आंशिक। એટલે કે થોડોક નહીવત કેવો દબનીય હે? આંશિક દબનીય। અને વાયુ, તો વાયુમાં તો કેટલું હતું? તમે જેટલો એને દબાવો કે ગેસ સિલિન્ડર હોય એમાં તેમાં જેટલો એને વાયુને દબાવો એટલો શું થતો હતો? દબાતો હતો। તો ઘન પદાર્થો અદબનીય, આ આંશિક દબનીય, ને ઓલો વધુ દબનીય અથવા તો ખૂબ જ દબનીય એવો શબ્દ પણ વાપરી શકાય। તો ત્યારબાદ આગળનો ગુણધર્મ હોય પ્રસરણનો દર, કે ઘન પદાર્થ હોય એનો પ્રસરણનો દર જુઓ તો કેવો હતો। આપણે ઘન પદાર્થ એવું કીધું હતું કે પ્રસરણ પામે નહીં, પરંતુ જ્યારે વાયુના ગુણધર્મો જોતા હતા ત્યારે એવું જોયું હતું કે આપણે મોઢામાં તમે બરફનો ટુકડો મૂકો એટલે એનું શું થતું હતું? પ્રસરણ થતું હતું। એટલે એવું કહી શકાતું કે પ્રવાહીમાં ઘન પદાર્થ શું પામે? પ્રસરણ। પણ કેવો? ખૂબ જ ઓછો અથવા તો અતિ, કેવો પ્રસરણ દર કેવો હોય? અતિ ઓછો હોય, એટલે ખૂબ જ ઓછો હોય અથવા તો અતિ ઓછો, એટલે એનો પ્રસરણનો દર કેવો હોય? ખૂબ જ ઓછો હોય અથવા તો અતિ ઓછો, કોઈ પણ વસ્તુ તમે લખી શકો। પછી પ્રવાહી માટે તમે જુઓ કે પ્રસરણનો દર, તો પ્રવાહી માટે શું હતું કે પ્રસરણ થતું હતું, પણ કેની સરખામણી કરવી તો ઘન કરતાં કેવું થતું હતું? વધારે, અને વાયુ કરતાં કેવું થતું હતું? એનું પ્રસરણ ઓછું। તો આમાં એવું લખી શકીએ કે ઘન કરતાં પ્રસરણ દર કેવો એનો? વધારે, અને વાયુ કરતાં ઓછો, બરોબર। અને વાયુમાં એવું લખી શકીએ કે ઘન અને પ્રવાહી બંને કરતાં કેવો? વધારે। ઘન અને પ્રવાહી કરતાં વધારે, કે વાયુનો જે પ્રસરણનો દર હોય એ ઘન કરતાં કેવો હોય? વધારે હોય, અને પ્રવાહી કરતાં પણ કેવો હોય? વધારે હોય। ક્યાંક તમે જોયું કે સિલિન્ડરનો બાટલો લીક થાય તો ઘડીકમાં એની સુગંધ આપણને આખા ઓરડામાં આવવા માંડે, એટલે એ શું થયું કે એનું પ્રસરણ રહ્યું એ હવામાં કેવું થાય? ખૂબ જ ઝડપી થાય। એટલે આપણે એનું માપ કંઈ નિશ્ચિત ન હોય, એટલે આપણે ત્રણેયની અહીંયા સરખામણી કરવાની છે, ઘન, પ્રવાહી અને વાયુ। એટલે આપણે ત્રણેયની સરખામણીમાં લખી શકીએ કે ઘન પદાર્થનો પ્રસરણ દર અતિ ઓછો, એટલે નહીવત, ના કહેવા જેવો। ત્યારબાદ પ્રવાહીનું જોવું તો ઘન કરતાં વધારે, પણ વાયુની સપેક્ષમાં કેવો હતો? ઓછો। એટલે એમાં એવું લખવું પડે કે ઘન કરતાં વધારે અને વાયુ કરતાં ઓછો, અને જ્યારે વાયુમાં ઘન અને પ્રવાહી બંને કરતાં કેવો? વધારે। ત્યારબાદ જો પાંચમો મુદ્દો કે એની તરલતા, એના માટે બીજો શબ્દ આપણે વાપરો તો વહનશીલતા અને સખતાઈ। સખતાઈ આપણે ઘન પદાર્થોમાં આપણે જોયું હતું કે ઘન પદાર્થો કેવા? દ્રઢ અથવા તો સખત છે એવું આપણે કીધું હતું। તો ઘન પદાર્થમાં આપણે એવું લખી શકીએ કે ઘન પદાર્થો કેવા છે? સખત છે। મેં જો શોર્ટ શોર્ટમાં લખું છું, તમારે તફાવત સ્વરૂપે પૂછાય તો મુદ્દા ચોક્કસ લખવાના કે દબનીયતા હોય તો ઘન પદાર્થો અદબનીય છે, પ્રવાહી એ આંશિક દબનીય છે, એવી રીતે તમારે મુદ્દા લખવાના। પછી જો પ્રવાહીમાં તરલતા અથવા તો સખતાઈ, તો પ્રવાહીમાં બે મુદ્દા આપણે લખી શકીએ કે એની સખતાઈ કેવી હોય? ઓછી હોય અથવા તો ખૂબ ઓછી હોય, અને તરલતા અથવા તો વહનશીલતા, તો પ્રવાહીની તરલતા આની કરતાં કેવી હોય? વધારે, ઘન કરતાં અને વહનશીલ હોય। આપણે એવું કીધું કે પ્રવાહી પદાર્થો એ કેવા હોય? વહનશીલ હોય છે। તો અહીં લખી શકાય કે વહનશીલ, કે પ્રવાહી પદાર્થો કેવા હોય? વહનશીલ હોય, અથવા તો સખતાઈમાં દર્શાવો હોય તો ઓછા સખત, સખત હોતા નથી, ઓછા
सखत, बराबर, वहनशील अने ओछा सखत के प्रवाही पदार्थो वहनशील होय अने सखत केवा होय, ओछा होय, सखत होता नथी अथवा तो खूब ओछा, एवं पण तमे लखी शको। अने वायु होय तो वायु में तो आपणे अत्यारे ज कीधुं के गेसनुं सिलिंडर लीक थाय तो घरेकमां तमने आखा घरमां एनी सुगंध आवा मांडे, एटले एनो मतलब शुं थयो, एनी वहनशीलता केवी होय, खूब ज वधारे अथवा तो खूब वहनशील, खूब ज वहनशील अथवा तो वहनशीलता केवी होय, वधारे अथवा तो खूब ज वहनशील होय, बराबर। ત્યારબાદ આંતરાણ્વીય આકર્ષણ બળ, તો એનું આપણે એવું કીધું કે પદાર્થના અણુઅણુ વચ્ચે લાગતા બળને શું કહેવાય, આંતરાણ્વીય આકર્ષણ બળ। તો ઘન પદાર્થમાં આપણે જોયું તો આંતરાણ્વીય આકર્ષણ બળ કેવું હોય, મહત્તમ હોય અથવા તો ખૂબ જ વધારે હોય, તો આ નામ લખી શકીએ કે એનું આંતરાણ્વીય આકર્ષણ બળ કેવું હોય, મહત્તમ હોય અથવા તો ખૂબ જ વધુ હોય। ત્યારબાદ જો પ્રવાહી, તો પ્રવાહીમાં આંતરાણ્વીય આકર્ષણ બળ કેવું હોય, તો આની સરખામણીમાં કેવું હોય, ઓછું હોય અથવા ઘન કરતાં ઓછું હોય, અથવા તો ઘનની સરખામણીમાં કેવું હોય, ઓછું। તો અહીંયા મહત્તમ હતું તો અહીંયા લખી શકીએ કે ઘન કરતાં ઓછું હોય અથવા તો એવું લખી શકીએ કે વાયુ કરતાં વધારે હોય, કોઈ પણ તમે મુદ્દો લઈ શકો। અને વાયુમાં કેવું હોય, લઘુત્તમ, અહીંયા મહત્તમ લખો તો અહીંયા શબ્દ આપણે લખી લઘુત્તમ અથવા તો ખૂબ જ ઓછું હોય। ત્યારબાદ છેલ્લો મુદ્દો સાતમો, આપણો સાતમો ગુણધર્મ જોઈ તો ઘન ઘટક કણોની ગોઠવણી। તો આપણે ઘન પદાર્થમાં આપણે ચોરસ ત્રણ બોક્સ દોરીને જોયા હતા કે ઘન પદાર્થોમાં ગોઠવણી કેવી હોય, ગીચ હોય, એટલે કેવી હોય, ખૂબ જ જટિલ હોય, અથવા તો એવો શબ્દ વાપરી શકાય કે ગીચ હોય, અથવા તો કેવી હોય, ખૂબ જ જટિલ હોય। પછી ત્યારબાદ પ્રવાહીમાં, પ્રવાહીમાં જોયું તો ઘનની સરખામણીએ ઓછી ગીચ હોય, બહુ ગીચ હોતી નથી, એટલે અહીંયા લખી નાખી ઓછી ગીચ। અને વાયુ અવસ્થામાં આપણે જોયું હતું કે એની ગોઠવણી કેવી હોય, અસ્ત વ્યસ્ત હોય, કંઈ નક્કી હોય નહીં, બરાબર। તો અહીંયા લખી શકી કે અસ્ત વ્યસ્ત। તો તમે જો અહીંયા મેં સાત ગુણધર્મો દર્શાવ્યા છે, તમને તફાવત સ્વરૂપે પૂછાય અથવા તો આવા સ્વરૂપમાં પૂછાય, તો જે ગુણમાં તમારે પૂછાય, બે ગુણમાં પૂછાય તો બે થી ત્રણ મુદ્દા લખી શકો, ત્રણ ગુણમાં પૂછાય તો આપણે થોડાક વધારે મુદ્દા એટલે ચારક મુદ્દા લખવા પડે। જ્યારે તફાવત સ્વરૂપે પૂછાય તો આમાંથી તમે વાક્ય બનાવીને લખી શકો કે આનું વાક્ય એવું બની શકે કે ઘન પદાર્થનો પ્રસરણ દર કેવો હોય, અતિ ઓછો હોય, એવી રીતે તમે જો તફાવત સ્વરૂપે પૂછાય તો પણ લખી શકો, અને કોષ્ટક સ્વરૂપે આવી રીતે પૂછાય તો પણ લખી શકો। એટલે આપણે આ એક પ્રશ્નમાંથી આપણે ઘણા બધા પ્રશ્નો બની શકે કે ઘન અને પ્રવાહીનો તફાવત, પ્રવાહી અને વાયુ તફાવત, ઘન અને વાયુનો તફાવત, અને નાના નાના પણ ઘણા એક ગુણા પ્રશ્નો આપણે બની શકે કે નીચેમાંથી કોનું આકાર ચોક્કસ હોય છે, ઘનનો, પ્રવાહીનો, વાયુનો, કે આપેલ પૈકી એક પણ નહીં, એવા ઘણા બધા વિકલ્પો નીકળી શકે। એટલે તમારે ખાલી ફક્ત આમાંથી આ ગુણધર્મો જ યાદ રાખવાના છે, બાકી તમે એના જે ગુણધર્મો વિસ્તૃતમાં પાકા કરેલા હોય તો એના પરથી તમે સરળતા મુજબ એનો તફાવત અથવા તો કોઈ એક ગુણનો પ્રશ્ન હોય તો એનો જવાબ આપી શકો। ફક્ત તમારે આ સાત મુદ્દા જ યાદ રાખવાના, જો ત્રણ ગુણમાં પૂછાણો હોય અને છ મુદ્દા લખો તો પણ ચાલે। ત્યારબાદ એ જ કોષ્ટકમાં આગળ એક પ્રશ્ન એવો આપણને આપેલો છે કે પદાર્થના પ્રતિ કદના દળને તેની શું કહેવાય, ઘનતા કહેવાય। તો અહીંયા આપણને ઘનતાની વ્યાખ્યા આપેલી છે કે પદાર્થના પ્રતિ એકમ કદના દળને શું કહેવાય, ઘનતા। તો એને આપણે પહેલાં જો સૂત્ર સ્વરૂપે લખી તો ઘનતા બરાબર આવું થાય, દળના છેદમાં કદ, કે વ્યાખ્યા સ્વરૂપે જોઈએ તો એવું કીધું પ્રતિ કદના, તો કદ ક્યાં આવે, છેદમાં, પ્રતિ કીધું એટલે હંમેશા ક્યાં આવે, છેદમાં, દળને, દળ ક્યાં આવે, અંશમાં, શું કહેવાય, ઘનતા। તો ઘનતાની આપણે સામાન્ય સૂત્ર જોઈએ તો આવું થાય, ઘનતા બરાબર દળના છેદમાં કદ। એને વ્યાખ્યા સ્વરૂપે દર્શાવેલું છે કે પદાર્થની પ્રતિ એકમ કદના દળને તેની શું કહેવાય, ઘનતા।
તો એવું કીધું કે નીચેનાને વધતી જતી ઘનતાના યોગ્ય ક્રમમાં ગોઠવો. એટલે ઘનતા છે એને યોગ્ય ક્રમમાં ગોઠવવાની, પણ કેવા? વધતી જતી. તો સૌ પ્રથમ જેની ઘનતા ઓછી હોય એ લખવાનું, પછી ધીમે ધીમે વધતા જતા ક્રમમાં લખવાનું. તો આના સૂત્ર ઉપરથી જોઈ તો આ બંનેનો શું છે? ભાગાકાર. તો આપણે એવું કહી શકીએ જેનું કદ કેવું હોય, ભાગાકાર ક્યારે મોટો આવે? ત્યારે કદ ઓછું હોય. ને આ દળ કેવું હોય? વધુ. તો આમાં આપણે કોઈ પણ વસ્તુ લેવી અને એનું કદ ને દળ નિશ્ચિત ધારી તો આપણે એવું કહી શકીએ કે કેનો જે છે એ વધારે ઘનતા આવે ને કેની ઘનતા ખૂબ ઓછી આવે. તો એના માટે આપણે જો અહીંયા હવા, ચીમનીમાંથી નીકળતો ધુમાડો, મધ, પાણી, ચોક, રૂ અને લોખંડ આટલી વસ્તુઓ આપેલી, તો આપણે એમાં પહેલાં એવું કહી શકીએ કે બધા કરતાં ઓછી ઘનતા કોની? તો જેનું કદ ખૂબ જ મોટું હોય. કારણ કે અહીંયા કદ કેમ છે? છેદમાં આપેલું. તો છેદ જે એમ મોટો હોય એમ ભાગાકાર કેવો આવે? ઓછો આવે. તો આપણે જોઈએ આમાંથી કદ કેનું વધારે થાય, તો આપણને સામાન્ય ખબર પડે કે હવાનું અને ધુમાડો આ બેમાંથી એકનું કદ વધારે થાય. પણ આપણે ઉપર જોઈ કે જેમ દળ વધુ હોય તો આ બેમાંથી દળ કેનું વધુ થાય, તો આપણને એટલી ખબર પડે કે ધુમાડો હોય એટલે એમાં રજકણો ને એવું બધું વધારે હોય એટલે એનું કદ દળ કેવું થાય? વધારે. તો આપણે જોઈએ તો અહીંયા ઘનતામાં ઓછામાં ઓછી ઘનતા કેની થશે? હવાની. અને ત્યારબાદ કેની થશે? ચીમનીમાંથી નીકળતો ધુમાડો. તો બે આપણે લખા, હવા અને ચીમનીમાંથી નીકળતો ધુમાડો આપેલા છે. એમાંથી હવાની ઘનતા ખૂબ ઓછી એટલે એ બધાની સરખામણીમાં હવાની ઘનતા ઓછી, અને ત્યારબાદ શું થાય? ચીમનીમાંથી નીકળતો ધુમાડો એની ઘનતા ઓછી. હવે જોઈ તો રહ્યું મધ, પાણી, ચોક, રૂ અને લોખંડ. તો આટલામાંથી તમે જુઓ તો આપણે જેનું કદ કેવું હોય? ખૂબ મોટું હોય એનો ઘનતા કેવી હોય? ઓછી. તો કદ તમે જુઓ તો મધ હોય, મધ તમે થોડુંક લ્યો તો એનું વજન વધારે હોય. પણ અહીંયા જુઓ રૂ આપેલું, તો રૂ તમારે થોડુંક એવું લ્યો તો એનું દળ તો કેવું થાય? ઓછું થાય. તમે એક રૂ 1 કિલો લેવો હોય તો એમાં કેટલું? આટલું બધું રૂ જોઈ, બરોબર. તો આપણે એવું કહી શકીએ એનું કદ કેનું વધારે છે? રૂનું. એટલે એની ઘનતા કેવી આવે? ઓછી આવે. તો આપણે આગળનો જવાબ આવશે રૂ, કે પહેલાં હવા, ચીમનીમાંથી નીકળતો ધુમાડો અને છેલ્લે આવશે રૂ. હવે ત્યારબાદ જોઈ તો મધ, પાણી, ચોક અને લોખંડ. તો આ બે તો આપણને ખબર પડે કે ઘન પદાર્થ હોય એટલે એની ઘનતા વધારે જોઈએ, એટલે એ બેમાં આપણે જોવાનું આવે નહીં. વધા આ બે, મધ અને પાણી. તો મધ અને પાણી, તો એમાં પાણીની સરખામણીમાં મધની ઘનતા કેવી હોય? વધારે હોય. કારણ કે તમે 1 લિટર પાણી લ્યો અને 1 લિટર મધ લ્યો તો એમાં મધ હોય એનું કદ કેવું આવશે? ઓછું આવશે. કે તમે 1 ગ્લાસ પાણીનો ભરો અને 1 ગ્લાસ મધનો ભરો તો મધનો વજન કેવો થાય? વધારે થાય. એટલે એ મધની ઘનતા કેવી થાય? પાણી કરતાં વધારે. તો અહીંયા પહેલાં શું આવશે? પાણી અને પછી આવશે મધ, બરાબર. અને છેલ્લે આપણે વધ્યું ચોક અને લોખંડ. તો સિમ્પલી આપણને ખબર પડે કે લોખંડ કરતાં ચોકની ઘનતા કેવી હોય? ઓછી હોય. કારણ કે લોખંડનો વજન કેવો હોય? ખૂબ વધારે હોય. એટલે એનું દળ કેવું હોય? ખૂબ વધારે હોય. એટલે જવાબમાં પછી આવશે ચોક અને છેલ્લે આવશે લોખંડ, બરાબર. તો અહીંયા આપણને સરખામણી આપેલી હતી કેની? ઘનતાની. પહેલાં ઘનતાની વ્યાખ્યા આપેલી હતી કે પ્રતિ એકમ કદના દળને શું કહેવાય? પદાર્થની ઘનતા. અને અલગ અલગ ઉદાહરણ આપેલા હતા. તો આપણે ભાગાકાર ઉપર એનું જોતું જવાનું. જેનું કદ વધારે હોય એટલે ભાગાકાર શું થાય? ઓછો થાય. એટલે કદ વધારે હોય એની ઘનતા પણ કેવી હોય? ઓછી હોય. તો આજના લેક્ચરમાં આટલું જ. પછી આગળના જે લેક્ચર છે એમાં તમારે હજુ 2 થી 3 પ્રશ્નો એ ત્યાં તમારી બુકમાં આપેલા છે, એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું.